નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગત 14 એપ્રિલના રોજ રાજકોટ સ્થિત મારવાડી યુનિવર્સિટી ખાતે ગાંજા તેમજ નશીલા પદાર્થોના છોડ મળી આવ્યા હતા, જેને એનએસયુઆઈના ગ્રુપ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે, તેમજ પોલીસ દ્વારા તપાસ હાથ ધરી એફએસએલને સોંપવામાં આવી છે. આજરોજ અંદાજે 3 મહિના બાદ એફએસએલનો રિપોર્ટ બહાર આવતા એવું જાણવા મળ્યું છે કે આ છોડ ગાંજો તેમજ અન્ય નશીલા પદાર્થના છે. તે બાબતને ખરેખર તપાસ કરવામાં આવી છે. આ પરથી કહી શકાય કે મારવાડી યુનિવર્સિટીના સત્તાધીશો વિદ્યાર્થીઓને ગેરમાર્ગે દોરવા નશીલા પદાર્થનું વાવેતર કરીને કેમ્પસમાં જ તેનું વેચાણ કરે છે. એક સામાન્ય વાલીની યુનિવર્સિટી પાસે પોતાના બાળકને ઉજ્જવળ ભવિષ્યની અપેક્ષા હોય છે, પરંતુ યુનિવર્સિટીના સત્તાધીશો જ જો વિદ્યાર્થીઓનું વર્તમાન અને ભવિષ્ય બંને બરબાદ કરી રહ્યા હોય તો આ બાબતે અત્યંત દુઃખદ કહેવાય. આજે જે એફએસએલનો રિપોર્ટ આવ્યો કે થોડા ટાઈમ પહેલાં જે ગાંજાના છોડવાઓ મળ્યા હતા મારવાડ યુનિવર્સિટીમાંથી, તે સાબિત થઈ ગયું છે તે ખરેખર ગાંજાના છોડવાઓ હતા. અજાણ્યા શખ્સો પર ફરિયાદ કરી ક્યાંક ને ક્યાંક મારવાડ યુનિવર્સિટીના માલિકો, સત્તાધીશો અને યુનિવર્સિટીને છાવરવાનું કામ થઈ રહ્યું છે. અમારી સ્પષ્ટપણે માંગણી છે કે મારવાડ યુનિવર્સિટીની માન્યતા રદ થવી જોઈએ અને મારવાડ યુનિવર્સિટીના માલિક ઉપર અને સત્તાધીશો ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. ક્યાંક ને ક્યાંક રાજકીય અને પૈસાના વગને લીધે મારવાડ યુનિવર્સિટીને દર વખતે છાવરવામાં આવે છે. અમારી સ્પષ્ટપણે માંગ છે કે મારવાડ યુનિવર્સિટીની માન્યતા રદ થવી જોઈએ અને આવનારા દિવસોમાં એનએસયુઆઈ મોટા પાયે હલ્લા બોલ પણ કરશે. ગુજરાત પ્રદેશ એનએસયુઆઈ દ્વારા રાજ્યના મુખ્યમંત્રી તેમજ શિક્ષણ મંત્રીને અપીલ કરવામાં આવી છે કે મારવાડ યુનિવર્સિટીની માન્યતા તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે, જેથી કરીને અન્ય યુનિવર્સિટી માટે એક ઉદાહરણ રૂપે દાખલો પૂરો પાડવામાં આવે, જેથી ભવિષ્યમાં ગુજરાતમાં આવી કોઈ ઘટના ન બને. જો આગામી દિવસોમાં આ બાબતે કોઈ પગલા લેવામાં ન આવે તો એનો વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. અફસોસ કી બાત હૈ કે જો સ્ટેટમેન્ટ જો ભી હૈ અભી આયા હૈ और हम इसमें तो हम वी आर ज़ीरो टॉलरेंस है हमारा. ऐसी नहीं है, हम ऐसी चीज़ें एक्सेप्ट करने का बिल्कुल नहीं है. और आई बींग अ कर्नल ऑल्सो एन आर्मी का हूँ और हमारा स्ट्रिक्ट विजिलेंस तो है. एंड हाउ ओवर ये कैसा हुआ, क्या हुआ, कल्प्रिट कौन है, कहाँ से कैसा हुआ, इसको तो वील नॉट फर्दर देखेंगे एंड जो करना प्रोसीजर उसके साथ हम करेंगे जरूर. लेकिन नहीं सर, ये बड़ी बात ये है कि जो एजुकेशन इंस्टीट्यूट है उसमें इस प्रकार से द्रव्यों की खेती होना, क्या कहेंगे इसके बारे में? सबसे पहले तो आप खेती की बात मत करो, क्योंकि इसमें जो प्लांट्स मिले हैं एक ही जगह से जहां से उन्हें पाया गया है, वो लगता है ये किसी कल्प्रिट का जो है जिसने भी किया है, हो सकता है कोई भी बाहर का हो या कहीं हो, या हमारे पास लोग आते रहते हैं, विजिटर्स हैं और कॉन्टैक्ट्स लोकल स्टाफ्स हैं, फिर बाकी बाहर का बिहार से भी आते हैं, बाहर से भी आते हैं. तो इसलिए जो चीज़ें हैं हमारे हॉस्टल की तरफ से जो उसको दिखा नहीं है, जो भी दिखाया गया है उसको तो हटा दिया. हम इससे बिल्कुल सहमत नहीं है, वी डोंट एग्री विद. साढ़े तीन महीने पहले ये वारदात हुई थी, उसके बाद कॉलेज ने क्या एक्शन लिया? हाँ, साढ़े तीन साल के बाद तो अभी हमारा साढ़े तीन महीने पहले जो हुआ है, इसके बाद एक तो है हमारा आप एरिया देख सकते हैं, इनफैक्ट इवन हमारे पास तो मोर देन 300-400 वेराइटीज ऑफ प्लांट्स है, ठीक है, ऑलमोस्ट 1 लाख से भी ज़्यादा हमने प्लांटेशन किया हुआ है. इसलिए हमने क्या किया, प्लांटेशन को कम एक मिनट बता देता हूँ आपको, क्लिक करूँ प्लांटेशन क्या. इसलिए साढ़े तीन महीने के बाद हमने पूरा एरिया अराउंड अगेन जहाँ भी है उसको पूरा बिल्कुल क्लियर करवा दिया, साफ करवा दिया, नंबर वन. सेकेंडली है हॉस्टल चेकअप है, सरप्राइज चेकअप है, चलता रहता है और हम जीरो टॉलरेंस मैंने बता दिया है. जो भी इंक्लूडिंग मावा है या कोई सिगरेट है, स्मोकिंग है, टोबैको है, कोई भी हम अंदर परमिट नहीं करते हैं कॉलेज इंस्टीट्यूशन के अंदर. धवल कोंडल्या, नेशन प्लस न्यूज, राजकोट. समाचारों में सतत अपडेट मिलावा माटे हमारे नेशन प्लस न्यूज ने यूट्यूब चैनल ने सब्सक्राइब करो, बेल आइकन दबावो और फॉलो करो फेसबुक, इंस्टाग्राम और ट्विटर पर.